नमस्कार, विशेष रजूआत मंतव्य मंच साथे हूँ छु पृथ्वी। महिला सलामती की सुफियाणी बातों करती राज्य सरकार ना शासन में दीवा तड़े केवो अंधारू छे ते कच्छना नलियाकांड थी अपना सौनी सामे आव्यू। जी हाँ, भाजपना नेताओं द्वारा महिला सहाय योजना ना नामे लांबा समय थी पीड़िता की चुप्पी फायदो उठावता रह्या अने तेनी साथे दुष्कर्म करता रह्या। आ मुद्दो लोको में जे रीते चर्चाई रह्यो छे तेने लई राज्य सरकार पण डिफेन्स मोड में आवी गई छे अने आज विषय आपणे चर्चा करीशुं। तो शुरुआत करिए विशेष रजूआतनी जेनुं नाम छे मंतव्य मंच। आ समग्र मुद्दे चर्चा करवा माटे स्टूडियो में अत्यारे मारी साथे उपस्थित छे मंजुलाबेन भारद्वाज, कांग्रेस तरफथी छे। तेओ अमदावाद शहर महिला प्रमुख छे, कांग्रेस तरफथी साथे छे वंदनाबेन पटेल के जो आम आदमी पार्टी ना नेता छे। आपणे चर्चाने आगळ वधारीए पहेला नलिया दुष्कर्म कांड शुं छे तेने लईने वात करिए। तो राज्यभरमां चकચારી बनेला नलिया दुष्कर्म कांड ने लई रोज नवा वळांक आवी रह्या छे। एक बाजु दुष्कर्म पीड़िता न्याय की मांग कर रही है तो बीजी बाजु विपक्ष कांग्रेस ने सरकार पर प्रहार करने गरमा गरम मुद्दों मड़ी गयो। हवे डिफेन्स मोड पर आ गये राज्य सरकार शू प्रतिक्रिया आपे तना पर सौनी नजर छे। भाजपना नेताओं द्वारा करायु दुष्कर्म, महिला आयोगे लीधी राज्य सरकार की मुलाकात। तो कांग्रेसी महिलाओं हीराबा ने आप वेदना पत्र, केंद्रनी भाजप सरकार ना हस्तक्षेप नी मांग। विपक्ष विधानसभा में आ मुद्दे सरकार ने घेरवा तैयार। कच्छना नलिया में थयेल दुष्कर्म की घटना ज्यारथी सामे आवी छे त्यारथी रोजी रोज तेमा नवा वळांको आवी रह्या छे। नलिया दुष्कर्म ना सवालों ना जवाब कई रीते आपवा ते राज्य सरकार माटे कपरू बनी गयु छे। पोताना ज पक्षना नेताओं द्वारा करायेली आ अमानवीय घटना ने कारणे राज्य सरकार डिफेन्स मोड में आवी गई छे। तो केंद्रनी महिला आयोगनी टीमे पण राज्य सरकारना मंत्रीओ साथे महत्वनी बैठक करी आ समग्र मामले माहिती मेळवी हती अने पीड़िताने आ मामले न्याय अपावानी हैयाधारण आपी हती। कांग्रेस आ मुद्दाने बराबर चगावी भाजप सरकारने भीसमां लेवानी तक छोड़वा नथी मांगती। एटले ज आगामी 18 फेब्रुआरी थी नलिया थी गांधीनगर सुधी एक रेली योजवानो कांग्रेस तरफथी आयोजन करायु छे। 20 फेब्रुआरी थी विधानसभा सत्रनो प्रारंभ थई रह्यो छे त्यारे कांग्रेसना धारासभ्यो गृहमां नलिया सेक्सकांडनो मुद्दो गजवानी साथे विधानसभानो घेराव पण करशे। तो वळी महिला कांग्रेसनी 80 जेटली कार्यकर्ताओ गांधीनगर नजीक रायसणमां वडाप्रधानना माता हीराबाने मळी प्रतिकात्मक वेदना पत्र आप्यो हतो। आ वेदना पत्र द्वारा केंद्रनी भाजप सरकार आ मामले हस्तक्षेप करी पीड़िताने न्याय अने आरोपीओने सजा अपावे तेवी मांग करी हती। हवे जोवो रह्यो के न्यायनी आशा राखती पीड़िताની मांग क्यारे पूरी थाय छे। महिला उत्कर्ष अने महिला सलामतीની वातो मात्र भाषणो पूरती रही गई छे ते नलिया दुष्कर्म कांडथी जाणे साबित थई रह्यो छे। त्यारे राज्य अने केंद्र सरकार पीड़िताની અપેક્ષા કેટલી પૂરી કરે છે અને વિપક્ષના પ્રહારોનો સામનો કઈ રીતે કરે છે તે આવનારો સમય જ કહેશે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। તો શાસક પક્ષના નેતાઓ તરફથી જ જ્યારે આવી હીન હરકતો થતી હોય ત્યારે અનેક સવાલો ઉભા થતા હોય છે। આપણે ચર્ચાની શરૂઆત કરીએ। મંજુલાબેન, તમારી પાસેથી જાણવા માંગીશ, નલિયા દુષ્કર્મ કાંડ જે રીતે સામે આવી રહ્યું છે, રોજે રોજ નવા વળાંકો તેમાં આવે છે, એક બાજુ પીડિતા ન્યાયની માંગ કરી રહી છે તો રાજનીતિ પણ એટલી ગરમાઈ રહી છે, સૌથી પહેલો સવાલ, આ સમગ્ર દુષ્કર્મ કાંડને તમે કઈ રીતે જુઓ છો? दुष्कर्म जी छे नलिया नी अंदर जी घटना बनी छे महिला उपर जी दुष्कर्म करवामां आव्यु छे ए सौथी मोटी वस्तु तो आपणे समझी शकाय छे के शासक पक्ष ना आगेवानो द्वारा महिला उपर आ प्रकारना दुष्कर्मो करवामां आव्या छे। दुष्कर्म एमां पण महिलाओने भाजपना आइडेंटी कार्ड आपीने अने नेताओ पासे अथवा तो एमना आगेवानो पासे अथवा तो अमुक व्यक्तिओ पासे मोकलवामां आवता होय ज्यारे भाजपना आई कार्ड उपर ए वस्तु अगत्यनी छे। ए आपणे बहु दुखद घटना कही शकाय राजकारण माटे पण अने कोई पण जाहेर क्षेत्र नी अंदर पण आ बहु ज मोटी घटना कही शकाय अने बहु दुखद घटना कही शकाय के महिला ने घणी बधी महिलाओ आमां तो एक महिलाए साहस करीने सामे आवीने अने
આ એફઆઈઆર કરવાની હિંમત દાખવી છે, પણ ઘણી બધી મહિલાઓ તો એની અંદર એવી પણ છે કે જે આ પગલું લેવા માટેની હિંમત નથી દાખવી શકી. ચોક્કસ, આ સમગ્ર કાંડ એવો છે કે જેમાં એવી પણ વાતો આવી રહી છે કે જો તમામ વિગતો જો સામે આવે તો અનેક મહિલાઓના નામ અને અનેક મોટા માતા ધરાવતા નેતાઓના નામ પણ આમાં સામે આવી શકે છે. વન્નાબેન, આ સમગ્ર ઘટનાક્રમ વિશે તમે શું કહેશો, કેવી રીતે જુઓ છો? ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના લોકો પોતાનો પક્ષ કેડર બેઝ પાર્ટી ગણાવતા હોય છે, પાર્ટી વિથ ધ ડિફરન્સ આવી જો વાતો કરતા હોય અને શાસક પક્ષે હોય એવા રાજકીય પક્ષના નેતાઓ જો આ વાત સાથે વણાયેલા હોય અને જે પણ લોકો અપરાધીઓ જે પકડાયા છે એમાંથી કોઈ ભાજપના નગરસેવકો છે, કોઈ ભાજપના પૂર્વ ચેરમેન છે, કોઈ ભાજપના સિટિંગ મહામંત્રીઓ હતા, તો તમામ રાજકીય પક્ષો માટે આ જે વસ્તુ બની છે એ બેહદ ક્ષોભજનક વાત છે. આજે જે વસ્તુ ભાજપના કાર્યકર્તાઓએ કરી છે એનાથી લઈ અને તમામ મહિલા જગતની અંદર રાજકીય પક્ષો માટે મહિલાઓ શું વિચારશે, મહિલાઓને કેવા પ્રકારનો આઘાત લાગશે, આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. લાચારીમાં મુકાઈ જવાય એ પ્રકારની પરિસ્થિતિ છે. ભલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આ વસ્તુ કરી હોય, પરંતુ આ વાતને લઈ અને તમામ રાજકીય પક્ષો એ શોભજનક પરિસ્થિતિમાં મુકાયા છે. આના ઉપરથી એક વાત નિશ્ચિત કહી શકાય કે આ પ્રકારની પરિસ્થિતિ જો ભારતીય જનતા પાર્ટીની અંદર આઈડી કાર્ડ આપી અને જો મહિલાઓનો દુરુપયોગ કરવામાં આવતો હોય તો એના પછીથી દરેક ઘરની અંદર એક માતા વિચારશે, એક પતિ વિચારશે, એક પિતા વિચારશે કે એક ભાઈ વિચારશે પોતાની પત્નીને, પોતાની બહેનને કે પોતાની દીકરીને એ રાજકીય પક્ષમાં જવા દેશે ખરા? તો ભારતીય જનતા પાર્ટીએ આ જે નલિયાકાંડ બન્યો છે એના ઉપરથી તમામ રાજકીય પક્ષોને શરમજનક શોભજનક બાબતમાં મૂકી દીધા છે. ખૂબ ખેદપૂર્વક હું કહું છું કે જે પણ લોકો છે એમનો નાર્કો ટેસ્ટ જેવો થવો જોઈએ. નિવૃત્ત જે જજ હોય, જે સરકારના સિટિંગ અધિકારી ન હોય અને એમના ઉપર કોઈ પણ નેતાઓનું રાજકીય પ્રેશર ન આવે એ પ્રકારે એક સીટની રચના થાય અને તમામ આરોપીઓનો નાર્કો ટેસ્ટ થાય તો ઓરિજિનલ વાત બહાર નીકળી શકે. બાકી રાજકીય પક્ષો જો નેતાઓ તમામ પ્રકારની પરિસ્થિતિ દબાવતા હોય છે. હમણાં થોડા સમય પહેલા માંડવીની અંદર ગેંગરેપ થયો, એના પછી માતૃશ્રીનો ગેંગરેપ પછી મર્ડર કરવામાં આવ્યું. પીએમ રિપોર્ટમાં એ પણ વાત બહાર આવી છે કે મારી નાખ્યા પછી પણ એની ઉપર રેપ થયો છે. એટલે રાવણ તો ઘણો સારો કહી શકાય, રાવણને પણ શરમાવે એના કરતા પણ ગંદી હરકતો હાલની પરિસ્થિતિમાં થઈ રહી છે. જે માંડવીની અંદર થઈ, માંડવીમાં સમગ્ર ગુજરાતની અંદર ઢગલાબંધ રેલીઓ થઈ, તેમ છતાં પણ આજે એ ભાવનાબેન જેમનું મૃત્યુ થયું, એમના બંને દીકરાઓ આજે ન્યાય માટે લડી રહ્યા છે, ધક્કા થઈ રહ્યા છે. આમાં ગુનેગારીને પોલીસની કામગીરી રહેશે. પૃથ્વીબેન, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નામ સમક્ષ આવ્યા છે. મેં પોતે પણ માંડવી ગામમાં પણ મુલાકાત લીધી છે, હું નલિયા પણ જઈને આવી છું અને આજે સવારે અમદાવાદમાં પીડિતાને પણ મળી છું. ઠીક છે, તો અત્યાર સુધી જે કામગીરી થઈ છે, આપની પીડિતા સાથે મુલાકાત થઈ, આપે શું જાણ્યું અને કેવી પોલીસની કામગીરી? બિલકુલ, પીડિતા પોતે એક વ્યથામાંથી એક ભયમાંથી બહાર આવી છે અને એને મને જણાવ્યું કે મારે હવે પછીથી સોશિયલ એક્ટિવિટીઝ કરવી છે, હું આપ લોકોની સાથે જોડાઈશ. પરંતુ જે 35 થી 40 બહેનો છે અને એમનો આવી રીતે દુરુપયોગ કરવામાં આવે છે. આજે ગરીબ ઘરની દીકરી પોતાના મા બાપ માટે 5,000-10,000 રૂપિયા મદદ કરવાની ભાવનાએ કોઈ પણ સારી જગ્યાએ જો જોબ કરવા માટે જતી હોય અને એનું આ પ્રકારે શોષણનો ભોગ બનાવી અને આ રીતે ભોગ બનાવવામાં આવે તો સમગ્ર મહિલાઓ માટે એક અસ્મિતાનો સવાલ ઉભો થાય છે. આજે જો 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે જો તમે ઉજવવાના હોય તો હમણાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ક્યાંક આવવાના છે ગુજરાતની અંદર, એવા મેસેજ મેં જાણ્યા છે ત્યારે. અને માત્ર ને માત્ર સરપંચ બહેનોને મળવાના છે, માત્ર પોલિટિક્સ સાથે વોટબેંકને ધ્યાનમાં રાખીને જે કામ થઈ રહ્યું છે એ બેહદ આપણા પ્રધાનમંત્રી માટે પણ અને સમગ્ર મહિલા જગત માટે એક દુઃખદ ઘટના છે. તમામ બહેનો માટે વ્યાપક પ્રમાણમાં વિચારવું જોઈએ, ચાહે તે ગરીબ મધ્યમ વર્ગની બહેન હોય, ચાહે ખેત મજૂરી કરતી હોય, ચાહે નાના ઝૂંપડામાં રહેતી હોય, તમામ મહિલાઓના હિતમાં વિચારવું જોઈએ. આપણી સાથે ચર્ચામાં અત્યારે જોડાઈ રહ્યા છે રુઝાન ખંભાતા, કે જેઓ સોશિયલ એન્ટરપ્રિન્યોર છે. રુઝાન, નલિયા દુષ્કર્મ કાંડ બંધ બારણે મહિલાઓને એક બાજુ સહાય આપવાની વાત, આઈ કાર્ડ આપવામાં આવે છે અને બંધ બારણે જે રીતની ઘટનાઓ ઘટતી હોય છે, શું કહી શકાય રાજકીય રીતે જે ગરમાવો આવી રહ્યો છે, કેવી રીતે જુઓ છો તમે?
આ તમે આખું જે કાંડ પહેલાથી જે મેં સ્ટડી કર્યું છે અને જોયું છે, સમવટ પોલિટિકલી મોટિવેટેડ બી છે અને સમવટ એવું લાગી રહ્યું છે કે બીકોઝ પ્રેસ ને મીડિયામાં પડ્યું એટલે પોલિટિકલ મોટિવેશન આવ્યું. અને પછી ના તો એ બહેને તો આઈ થિંક નવેમ્બર કે ડિસેમ્બરથી કમ્પ્લેન કરાઈ હતી, પણ અત્યારે એક કમ્પ્લેન લેવાય ને એફઆઈઆર કન્વર્ટ થયું ને જે થયું. એટલે આ જે રીતે એવું આજે આખું આખું જે મોડસ ઓપરેન્ડી કે જે રીતે આ ચાલતું હતું ને અત્યારે જે એક એક કરીને એની જે બધી પોઈન્ટ બહાર આવી રહ્યા છે કે કઈ રીતે બેન એક્સપર્ટ થતા હતા, તો સૌથી પહેલા તો મારે પહેલા બેનના હસબન્ડને એમના ફેમિલીને કોંગ્રેચ્યુલેટ કરું છું કે તમે સારું થયું આ બધાના બહાર આવીને તમે હિંમત કરી. ના તો આજની તારીખમાં સમાજમાં સૌથી મોટો પ્રોબ્લેમ શું છે કે દીકરીઓનું બોલવું છે પણ અનફોર્ચ્યુનેટલી એ લોકોનો ફેમિલી ને એ લોકોને સોસાયટી સપોર્ટ નથી કરી. વગર તમે પારુલ કેસમાં બી જોયું, પારુલ યુનિવર્સિટી કેસમાં બી, તો એમનો ફિયાન્સી ને એમના પપ્પા પહેલા દીકરીને આવ્યા ત્યારે આ થયું આગળ. અને આજે હવે કમિંગ બેક ટુ ધ પોલિટિકલ મોટિવેશન, કે એક બાજુ આપણા હોમ મિનિસ્ટર શ્રી કહે છે કે આમાં પરફેક્ટ તટસ્થ તપાસ થશે, ઇન્વેસ્ટિગેશન થશે, એસઆઈટીઓ રચી ગઈ છે અને એના પર એ લોકો કામ કર્યા છે, પણ અનફોર્ચ્યુનેટલી આઈ મીન આઈ ડોન્ટ નો વોટ ઇઝ ધ પોલિટિકલ મોટિવેશન, કારણ કે બધી પાર્ટીઝ રમી રહી છે. અત્યારે આઈ ડોન્ટ વોન્ટ ટુ મેક એની પોલિટિકલ સ્ટેટમેન્ટ, કારણ કે હું એમાં પડીશ આ જે પોલિટિશિયન્સ રમશે તો એમાં અલ્ટિમેટલી આપણી બેન જે પીડિતા છે એ હેરાન થઈ રહી છે. એટલે અલ્ટિમેટલી આજની તારીખ ઇટ ઇઝ વેરી મચ નેસેસરી એન્ડ ઇમ્પોર્ટન્ટ કે આ કેસ જલ્દી ફાસ્ટ ટ્રેક, એટલે પહેલા ઇન્વેસ્ટિગેશન એકદમ અર્જન્ટ થાય. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત, સૌથી પહેલા જે અમે આખા કેસમાં ક્યારે સમજી જ નથી કે આપણી જે અમદાવાદની જે એફએસએલ છે એ ઇન્ડિયાની બેસ્ટ એફએસએલમાં ગણાય છે. અગર જયારે નિર્ભયા કાંડ થયો હતો ત્યારે એટલા હદ સુધી લોકો પેલા જે જે હેરાન કરતો તેનો દાંતના સેમ્પલ્સ લીધા, એના નખના લીધા, યુ નો ઓલ ધેટ થિંગ. આ કેસમાં હજી આ બધું ટેકનિકલ આ સાયન્ટિફિક તો લેવામાં નથી. એટલે મને એ સમજ નથી પડી રહી કે અગર આપણે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ તો હવે જયારે જૂના કેસીસ હોય તો એમાં તો સાયન્ટિફિક વધારે યુઝ કરવું પડે, તો ક્યાંક ભીનું સંકેલવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ઇન્વેસ્ટિગેશન હજી નથી થઈ રહી, એમાં પ્રોબ્લેમ એ છે. આઈ ટેલ યુ વન થિંગ, અત્યારે જે બધી હોય છે પીડિતાની વ્યથાની વાત, હંમેશા આવા કેસીસમાં જયારે પોલિટિક્સ અંદર આવી જાય છે ત્યારે શું થશે, એક બાજુ આમથી ખેંચાશે, પેલી બાજુથી ખેંચાશે, પોલિટિશિયન્સો પોતાના રેટલા રોટલા શેકશે, એકબીજા પર ટપલીબાજી કરશે, એક બાજુ પર આક્ષેપબાજી કરશે અને અલ્ટિમેટલી સહન કરવાનો હશે બહેનોને. વિટનેસ હોસ્ટાઇલ થઈ જશે, ભલે એમને પીડિતાનું પેલું એ શું કહેવાય સ્ટેટમેન્ટ તો જજ સામે લઈ લીધું છે પણ વિટનેસીસનું શું એ હોસ્ટાઇલ થઈ જશે. મારે સૌથી મોટી એની ચિંતા છે કારણ કે પોલિટિકલ પ્રેશર બંને સાઈડથી આવા લાગશે. એટલે આમ જોવા જઈએ તો આજની તારીખમાં અગર કહીએ આપણે જે વાત કરીએ સારું છે, પણ જે દીકરી આપણે જે બેન પર થઈ રહી છે કે સ્મોલ એટલે તમાશા વિચિત હેપની, અને રોજ નવી નવા પોલિટિશિયન આડા અવળા ચીજો બોલ્યા કરે છે, એઝ અ બેન આપણને ઉલટું ગુસ્સો આવો જોઈએ. વન્નાબેન શું કહેવા માંગો છો? જેનાબેન, તમામ પોલિટિકલ પાર્ટીઓ એક પ્રકારની હોતી નથી, આમ આદમી પાર્ટીનો એવો કોઈ પણ પ્રકારનો ઈરાદો નથી. ગુજરાત મહિલા આયોગના પ્રેસિડેન્ટ લીલાબેન અંકોલિયા પણ મારા પછી વિઝિટ લેવા ગયા હતા. મને જેવી આ વાતની ખબર પડી મેં બિલકુલ વ્યથાપૂર્વક વાત કરી છે, મહિલા સાથે પીડિતા સાથે વાત કરી છે. એના સિવાય પણ કેટલી બહેનો છે અને કેટલા બહેનો બહાર નીકળી અને ન્યાય માટે ઝંકી રહ્યા છે કે હિંમત બતાવી રહ્યા છે, એના માટેનું પણ મેં એક મારું સર્વે અત્યારે હાલ ચાલુ છે. તમામ જ્યારે મહિલાઓની સંવેદનાની વાત છે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષે આ બાબતે પોલિટિક્સ નહીં રમવું જોઈએ, પરંતુ અમારી ડિમાન્ડ એવી છે જો ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા માથાઓ આમાં સંકળાયેલા ન હોય તો પછી નિવૃત્ત જજ એમની અધ્યક્ષતામાં એક સીટની રચના કરવામાં અને તમામ જે આરોપીઓ છે એમનો નાર્કો ટેસ્ટ કરવામાં અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં એમને ક્યાં શું નડે છે? ભારતીય જનતા પાર્ટી એ પૂર્ણ બહુમતીથી બેઠેલી પાર્ટી છે. બિલકુલ એ મને ખબર છે, પણ એ ક્યારે આવે? નિવૃત્ત જજના ઓરા નીચે એક સીટની રચના થાય. બિલકુલ બિલકુલ એ બિલકુલ સાચો, પણ શા માટે? આમાં પોલિટિક્સ ની કોઈ વાત જ નથી. યથાવત રાખીશું, જોઈશું કે આ સમગ્ર મામલે ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે કે કેમ, આગળ કઈ દિશામાં વળાંક જઈ રહ્યો છે, ન્યાય ખરેખર મળશે કે કેમ પીડિતાને તે જોવું રહ્યું, નહીં કે રાજનીતિના રોટલા શેકાવા જોઈએ. આ મુદ્દે આગળ ચર્ચા યથાવત રાખીશું. હાલ રોકાઈએ એક બ્રેક માટે. વેલકમ બેક. તો ચકચારી એવા નલિયા દુષ્કર્મ કાંડને લઈ આપણે ચર્ચા કરી રહ્યા છે. મંજુલાબેન, તમારી પાસેથી જાણવા માંગીશ, કોંગ્રેસ તરફથી અત્યાર સુધી જે પણ પગલાં લેવાયા છે સમગ્ર કાંડમાં સત્ય સામે લાવવામાં અને પીડિતાને ન્યાય અપાવવામાં,
હીરાબાને પણ વેદનાપત્ર કોંગ્રેસની મહિલાઓ તરફથી મોકલવામાં આવ્યો, તેનો હેતુ શું છે? શું ડાયરેક્ટ વાત કેન્દ્ર સરકાર આમાં હસ્તક્ષેપ કરે તે હેતુ છે આ સમગ્ર કાંડની પાછળ, આ જે પત્ર મોકલાવ્યો છે તેની પાછળ? આ નલિયા કાંડની જે ઘટના બની એ પછી મહિલા કોંગ્રેસે દરેક જિલ્લામાં અને દરેક શહેરોની અંદર ધરણા કરીને અને કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે. એના પછી માનવ સાંકળ રેલી જે કરી છે કોંગ્રેસે, એમાં બહુ મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ છે. મહિલાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે, કારણ કે મહિલા ઉપર આવેલો જે અપમાનજનક અને અત્યાચાર અને શોષણ અને જે દુષ્કર્મની ઘટના બની છે તેના સંદર્ભે મોટી સંખ્યામાં મહિલાઓએ એ આક્રોશ વ્યક્ત કર્યો છે માનવ સાંકળ રેલીના સ્વરૂપમાં. બીજું કે કાલે અમે નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા હાલના વડાપ્રધાન છે એમના માતૃશ્રીને મળવા માટે અને વેદના પત્ર રજૂ કરવા માટે, કારણ કે વડાપ્રધાન જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે મહિલાઓને સુરક્ષાની ઘણી બધી વાતો કરી. જ્યારે તેઓ લોકસભાના ચૂંટણી વખતે અન્ય રાજ્યોમાં પણ ગયા ત્યારે ગુજરાતની અંદર અમારે મહિલાઓ બહુ જ સેફ છે એવી બધી જગ્યાએ એમણે ભાષણો કર્યા છે, ત્યારે આજે આ જ પરિસ્થિતિ અને બહેનો ગુજરાતની અંદર પણ એમણે કીધું કે મારી માતાઓ બહેનો, તમારો ભાઈ, કોઈ પણ તમે 15 પૈસાનો પોસ્ટ કાર્ડ લખજો અને તમારો ભાઈ તમારી પાસે આવીને ઉભો રહેશે. પણ આજે નલિયા દુષ્કર્મ કાંડ જે રીતે સામે આવ્યો છે ત્યારે બહુ દુઃખથી અને ભાઈના શાસન પરથી પણ કદાચ મહિલાઓ દુઃખની સાથે કહેવું પડે છે, દુઃખની સાથે કહેવું પડે છે કે આજે ભાજપના શાસનમાં શાસક પક્ષ દ્વારા મહિલાઓ પર આટલું મોટું દુષ્કર્મ કરવામાં આવતું હોય, મહિલાઓનું આટલું અપમાન કરવામાં આવતું હોય, ત્યારે ગુજરાતની જે બહેનો છે એ આજે પૂછી રહી છે કે ભાઈ મારા ક્યાં છે. ઘણા બધા કાગળો પોસ્ટકાર્ડ વડાપ્રધાનશ્રીને લખ્યા પણ એનો કોઈ રિપ્લાય નથી, કોઈ જવાબ નથી. અને સતત ને સતત રોજ આ નલિયા કાંડ પછી પણ હજી મહિલા ઉપર આવા અત્યાચારો અને બળાત્કારોના કેસો રોજે રોજ બની રહ્યા છે. આ ઘટનાઓ રોજે રોજ ક્યાંય એને વિરામ નથી થયો, ઘટનાઓ રોજે રોજ બનતી જ રહી છે. ત્યારે અમે એમના માતૃશ્રી વડાપ્રધાનશ્રીના માતૃશ્રીને એ આ જ વસ્તુ અમારી વેદના બહેનોની રજૂ કરવા માટે ગયા હતા કે કદાચ જો ભાઈ, ગુજરાતની બહેનોના ભાઈ જો બહેનોની વાત નથી સાંભળતા તો કદાચ એમના માતૃશ્રી દ્વારા જે છે એમને એ સંદેશ અમે પહોંચાડવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર બહેનો સેફ નથી અને ગુજરાતની અંદર બહેનોનું રક્ષણનું જે એમણે વચન આપેલું છે એ વચન એમણે પાડવું જોઈએ. મોટી મોટી મહિલા સશક્તિકરણની માત્ર વાતો કરી છે અને મોટી મોટી વાતો ન કરવી જોઈએ, પરંતુ રિયલમાં એક્શન લેવાવું જોઈએ, ભલે તેમના જ પક્ષના કાર્યકર્તાઓ કેમના હોય, પરંતુ કડક સજા અપાવી જોઈએ. વન્નાબેન, આમ આદમી પાર્ટી તરફથી આ સમગ્ર કાંડમાં પીડિતાને ન્યાય મળે, જલ્દીથી કાર્યવાહી થાય, સાચી દિશામાં કાર્યવાહી થાય તે માટે કેવા પગલાઓ લેવામાં આવી રહ્યા છે? પહેલા તો રૂજાનાબેનનો જે વાત કરી એનો જવાબ આપવા માંગુ છું કે રાજકીય ક્ષેત્રની અંદર રાજકારણ રમવા એ સ્વાભાવિક વસ્તુ છે. તમામ પ્રકારના હમણાં છેલ્લા કેટલાક ટાઈમથી નલિયાકાંડ થયા પછી પણ બરોડાના પાંધરો વિસ્તારની અંદર પણ મૂક બધી બાળકી ઉપર પણ બળાત્કાર થયો છે રિક્ષા ડ્રાઈવરો દ્વારા. એના 2 મહિના પહેલા બરોડાની જ અંદર મહારાષ્ટ્રના એક લેડી ત્યાં પ્લેટફોર્મ ઉપર ઉભા હતા ત્યાં પણ રિક્ષા ડ્રાઈવરો દ્વારા 2 રિક્ષા ડ્રાઈવરો એમને લઈ ગયા અને એમની ઉપર બળાત્કાર થયો છે. માંડવીની પણ રેપ, ગેંગ રેપ કેસ પ્લસ મર્ડર આ ઘટના પણ બની છે. હમણાં જ રાજકોટની અંદર જે નલિયાકાંડની ઘટના ચાલી રહી છે એ દરમિયાન બીજા 6 થી 7 કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. પણ નલિયાકાંડ મુદ્દે રાજકારણ ગરમાયું છે, મોટિવેશન આ કાંડને મળ્યું છે એ રૂજાનાબેનની વાત સાથે હું ચોક્કસ સંમત છું. પરંતુ તમામ રાજકીય પક્ષો રાજકારણ ચોક્કસ રમવાના છે, પણ રાજકીય ક્ષેત્રની અંદર પણ શુદ્ધિકરણ હોવું એ પણ જરૂરી છે. હું આમ આદમી પાર્ટી મહિલા વિંગના માધ્યમથી અમે ગઈ 12મી તારીખે સીએમ હાઉસમાં ઘેરાવાનો એક કાર્યક્રમ આપ્યો હતો. એ કાર્યક્રમ એટલા માટે આપ્યો હતો કે જે સીટની રચના કરી છે ત્યાં મેં ભુજ જઈ અને નલિયા જઈ અને તમામ વિઝિટ લીધી એના પછીથી મને લાગ્યું છે કે સતત અધિકારીઓ ઉપર દબાવ ડાલવાનો પ્રયાસ થઈ રહ્યો છે, સમગ્ર ઘટના ઉપર ઢાંક પીછાડો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે પણ અધિકારીઓને મૂકેલા છે એ તમામ લોકો, સીટની રચના કરેલી છે એ તમામ લોકો કયાગ્રા અધિકારીઓ છે, ઇવન કે જે લોકો સિટિંગ કર્મચારીઓ છે, સિટિંગ ગવર્મેન્ટ સર્વન્ટ છે, એ લોકો ઉપર નેતાઓનું સીધું કે ઇનડાયરેક્ટ રીતે દબાણ ચોક્કસ રહેવાનું છે. અને એટલા માટે નિવૃત્ત જજની એક અધ્યક્ષતામાં ટીમની રચના થાય અને સમગ્ર ઇન્વિટેશન ઇન્વિટિગેશન
તપાસ થાય. જેમ કે રૂજાનાબેને કહ્યું, મને ખબર છે કે નાર્કો ટેસ્ટની વાત એના પછી આવે છે, એ કોર્ટની અંદરથી મંજૂરી લેવી પડે છે, પણ પ્રજા હજુ બહુ જ અજ્ઞાન છે. બહેનો અમને પણ ખબર નથી, આજે મહિલાઓ સાથે જોબ કરતા હોય તો એની સાથે સાથે ઇનડાયરેક્ટ રીતે ઇમોશનલ કરી અને જે પ્રકારે શોષણ કરવામાં આવી રહ્યું છે. તો આ મુદ્દે તમામ રાજકીય પક્ષોની બહેનોને, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ રાજકીય પાર્ટી હોય, પણ જયારે મહિલાઓની અસ્મિતાની વાત હોય ત્યારે તમામ બહેનોએ સિસ્ટરહુડ કેળવી અને આ મુદ્દે આગળ વધવું જોઈએ. તમામ પીડિતાઓ, જે 35-40 હજુ બીજી બહેનો છે, એમના લાઈફનો સવાલ છે, એ પણ જો આ રીતે પીડાતા હોય તો એમને આમાંથી બહાર કાઢવા જોઈએ. અને સાચા અર્થમાં ખરેખર જો આમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે મોટા નેતાઓ હોય તો એમને પણ છોડવાના જોઈએ, પછી આમ આદમી પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટી. રુઝાન, આ પ્રકારની જયારે ઘટનાઓ સામે આવતી હોય છે, શા માટે ભીનું સંકેલાઈ જતું હોય છે અને શા માટે સાચી દિશામાં કાર્યવાહી થતી નથી, પોલીસના હાથ શું બાંધી દેવામાં આવે છે? હું તમને કહું આ રીતે કઈ રીતે આખું આઉટ ધ હોલ થિંગ વર્ક્સ. લાઈક કે સૌથી પહેલા લેટ્સ સે, પહેલા બેન એક એક્ઝામ્પલ આપું છું કે બેન ગયા પ્રોબ્લેમ લઈને, એટલે સૌથી પહેલા જે બી ઇન્વેસ્ટિગેશન યા પીઆઈ જે પોલીસ સ્ટેશનમાં, એ લોકોને સિરિયસલી પહેલા તો લે જ નહીં, ભલે સેન્સિટાઇઝેશન થાય છે પણ એટલું સિરિયસલી ના લેવાય. પછી ક્યાંકથી કોઈક પ્રેશર આવવાના ચાલુ થાય, કારણ કે ખબર પડી ગઈ કે બેન તો ગયા છે પોલીસ સ્ટેશને. હવે પ્રેશર ડિપેન્ડ કઈ કઈ ટાઈપના પ્રેશરો આવે છે, એટલે પેલો પીઆઈ જેવી ઇન્વેસ્ટિગેશનમાં આપી હોય કે જેવી કરોને શાંતિથી બેસી જાય. હવે પ્રેશર ડિપેન્ડ ક્યાંથી કેટલા રમાઈ રહ્યા છે પ્રેશર, અને હવે જયારે પ્રેશરો વધી જાય ત્યારે હવે પેલો સ્ટેપ લે. કઈ સ્ટેપ લે? કે પેલા કે હવે પ્રેશર વધી ગયો છે એટલે મે બી પોલિટિકલ પ્રેશર વધી ગયા, એટલે પોલીસ ને પોલિટિક્સનું જે નેક્સસ છે, ફરી રિપીટ કરું છું, નોટ જસ્ટ ધ રૂલિંગ પાર્ટીનું પ્રેશર નહીં, નોન રૂલિંગ પાર્ટીનું બી. કારણ કે ઘણી વાર શું થાય, આમ ભલે આપણે કોંગ્રેસ ભાજપ આ બધું કરીએ પણ ઘણી વાર પોતાના જાતને બચાવવા બધા ભય ભય થઈ જાય. ભય ભય એટલે શું, યારી દોસ્તીને પછી પેલું નેગોશિએશન ચાલુ થઈ જાય કે તું આ પેલા આને દબાવને પેલો આને દબાવીને અલ્ટિમેટલી પેલી પીડિતા હેરાન થાય. એટલે અત્યારે આ સેમ નાટક ચાલી રહ્યા છે કે કોંગ્રેસ અત્યારે બધું બોલી રહ્યું છે, આ બધું બોલી રહ્યું છે, બધા તમાશા થઈ રહ્યા છે, ક્યારે અંદર શું નેગોશિએશન થઈ જશે ભગવાન જાણે. અને એમાં પેલી પીડિતાનું બલિદાન થઈ જવાનું છે, જે ઘણા કેસીસમાં બલિદાન થઈ ગયું છે. એટલે મને આ ચીજથી નફરત છે, અને એટલા માટે હું કહું છું કે જયારે આપને પોલીસ વાળા તો બહુ સેફ રમે, એ લોકો શું રમે, ઉપે છે ફોન આવે, એ લોકો પછી બીજું કશું હોય જ નહીં કહેવા જેવું, ઉપે છે ફોન આટલું જ કહેવા જેવું હોય. અને પછી ઘણી વાર કહી દે બધાને ખુશ કરે, જેમ કે જેમ આપણે હોમ મિનિસ્ટર કહું કે અમે તટસ્થ તપાસ કરશું, એટલે પેલો બી કે તટસ્થ તપાસ થશે, તટસ્થ તપાસ તો થાય પણ એ તપાસ પબ્લિકમાં ના મુકાય, એ તપાસ પેલી પોલિટિકલ પાર્ટીના સાહેબને અપાય કે સાહેબ જો આ તટસ્થ આ નીકળ્યું. એટલે હવે પેલા પોલિટિકલ પાર્ટીનો જે સાહેબ હોય એને નેગોશિએશન પાવર મળે કે આ ચાવું છે, એટલે પેલી બીજી સામેવાળી જે બીજી પાર્ટી છે જેને કર્યું છે એને નેગોશિએટ કરે કે દેખ ભાઈ ઇતના સેર પ્રૂફ આ ગયા, અગર હમ ઇસકો ઓન રેકોર્ડ રખ દેંગે તો તુમ ફસ જાઓગે. એટલે પછી એ જે ભાવ બોલાતા હોય જે બધું ડીલિંગ થતું હતા, એટલે ધીસ ઇઝ ધ વે, ધીસ ઇઝ ધ મોડસ ઓપરેન્ડી. એટલે હું રિપીટ કરું છું કે આમાં એક પાર્ટી આ બીજી પાર્ટી નથી, પછી બધી પાર્ટી ભાઈ ભાઈ આવી જાય અને બહેનોનો બલિદાન થઈ જાય. તો ટૂંકમાં કહે કે રાજનીતિમાં ઉપરના લેવલે બધા એક જ થાય, બધા એક જ, મેડમ બધા એક જ, ભલે પછી જે બધા કે ચર્ચા. જી, હું તમને મોકો આપીશ, તમને જી અત્યારે અલ્ટિમેટલી હવે આજે આ રીતે આપણે હવે હું જે તમને અત્યારે મોકો આપીશ, અત્યારે આપણે ચર્ચાને યથાવત રાખીશું, હાલ બ્રેક લેવાનો સમય છે, આપ જોતા રહો. વેલકમ બેક. તો નલિયા દુષ્કર્મ કાંડ જે રીતે સામે આવ્યો છે અને રાજનીતિક પ્રેશર જે રીતના જોવા મળી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાના પ્રયાસ થઈ રહ્યા હોય તેવી શંકા સામાન્ય જનતાના મનમાં પણ ઉભી થઈ રહી છે. રુઝાન, જે મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા હતા, એક બાજુ મહિલા આયોગ પણ મુલાકાત લઈ રહ્યું છે, શું આ બધાથી કોઈ ફેર પડશે કે ઉપરના રાજકીય રોટલા શેકાવાશે અને પીડિતાને કોઈ પ્રકારની જે તમે કહો છો એ થઈ રહ્યું છે, રોટલા શેકર્યા છે અને બહેનો હેરાન થયા છે. અલ્ટિમેટલી વોટ આઈ વોન્ટેડ ટુ સજેસ્ટ કે આજે બધી અલગ અલગ પાર્ટીઓની બહેનો આવીને જે બધા તંબુઓ કરે, જે બધા ઝંડાઓ ગાડે છે, એના કરતા બેટર છે કે ઇન્સ્ટેડ ઓફ ડુઈંગ ઓલ દેટ, એ લોકો આજે કમિટી આની બની છે એમાં નોન રાજકીય લોકોને મૂકવામાં આવે, જે પોલીસવાળા સિવાય નોન રાજકીય લોકો જેને કોઈ વેસ્ટર્ન ઇન્ટરેસ્ટ ના હોય, અને એ લોકો જયારે કમિટીમાં બેસે તો ફરક પડવાનો છે, કારણ કે પ્રૂફ એ લોકોને બતાવવા પડશે તો ફરક પડવાનો છે, ના તો આ તો ચાલતા રહેવાનું છે. જી મંજુલાબેન, તમે શું કહેશો? હવે કોંગ્રેસ તરફથી જે પ્રકારની કામગીરી થઈ છે પીડિતાને ન્યાય અપાવવા માટે, સત્ય સામે લાવવા માટે, આગળના સમયમાં કેવા મજબૂત પગલા લેવામાં આવશે? કોંગ્રેસ પક્ષ કોઈ રાજનીતિ નથી કરી રહ્યું, કોંગ્રેસ પક્ષ પીડિતાને ન્યાય અપાવવા માટે સામે મેદાનમાં પડ્યું છે. પીડિતાને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પક્ષ બધું જ જે કંઈ કરવું પડશે કરશે, અને નલિયાથી લઈને ગાંધીનગર સુધી રેલી પણ આ માટે પીડિતાને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે, અને વિધાનસભાનો ઘેરાવ પણ 20મી તારીખે કોંગ્રેસ પક્ષ કરવાનો છે. પીડિતાને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે, અને જ્યાં સુધી પીડિતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપીશું નહીં, એ વસ્તુ આપ માની લો.
મન્નાબેન તમે શું કહેશો? જે રીતનો ખાસ કરીને એક એવું છે કે તમામ રાજકીય પક્ષો હોય, તમામ વ્યક્તિ હોય, તમામ રાજકીય પક્ષોની અંદર બધા જ લોકો સારા નથી હોતા, ચાહે કોઈ પણ રાજકીય પક્ષ હોય. આમ આદમી પાર્ટીએ દિલ્હીની અંદર ભૂતકાળની અંદર, હમણાં બેને કહ્યું એટલે મારે ખાસ જવાબ આપવો છે કે જે સોશિયલ એક્ટિવિટીઝમાં જે લોકો રસ લે છે અને સાચા સમાજ સેવકો છે એમને સત્ય વસ્તુ સ્વીકારવી જોઈએ. તમામ રાજકીય પક્ષોને એક સરખા કરવાની જગ્યાએ હમણાં જ આમ આદમી પાર્ટીએ અમારા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી શ્રી સંજયભાઈની સીડી, સેક્સ કાંડની સીડી આવતાની સાથે જ એમને સસ્પેન્ડ કર્યા છે. આજે કોઈ પણ રાજકીય પક્ષોએ આ પ્રકારની હિંમત કરી નથી, ઉપરથી પોતાના નેતાઓને છાવરવાનો પ્રયાસ કર્યો છે. આજે જો સામાજિક સેવકો આ પ્રકારની વાત પર તમામ રાજકીય પક્ષો સાથે કરતા હોય તો એ તમામ લોકોને મારા નમ્ર વિનંતી છે કે રાજકારણની અંદર પણ હવે શુદ્ધિકરણની બહુ જ આવશ્યકતા છે અને એના માટે થઈ અને આજે ભાજપની અંદર પણ કઈ ભાજપના ચાર પાંચ નેતાઓ ખરાબ છે એટલે બધા જ ખરાબ હોઈ શકે એવું પોસિબલ નથી. કોંગ્રેસ બહાર નથી પડી કે આમ આદમી પાર્ટી, ભૂતકાળમાં તમામ રાજકીય પક્ષોની અંદર આ પ્રકારના લોકો હોઈ શકે. એ લોકો વચ્ચે એ લોકોને એસેમ્બલીમાં એ લોકોનો કોઈ એમએલએ હતા, એમને કઈક આડું અવળું બોલાયું હતું તો પહેલા તો કોંગ્રેસ હોવાલો કરી દીધો, પણ અંદર અંદર સેટલ થયું ને બેનને માફી ના માંગે એટલે બિચારી બેનની બલિદાન થઈ ગઈ હતી. આવું કોંગ્રેસે કહેવા માંગુ છું, એટલે જે કોંગ્રેસ કહેશે કે ના અમે બધા કટી બચીએ કટી બચીએ, તમારું જયારે સેટલમેન્ટ થઈ જશે ત્યારે બિચારી બેનનું બલિદાન થઈ જવાનું છે. આપનો આક્ષેપ આ બિલકુલ ખોટો છે, તમારે બોલવાથી ખોટો થતો નથી. ના મહિલા માટે, મહિલા સશક્તિકરણ માટે, મેદાને રહ્યું છે. એક મહિલા તરીકે કોઈ પણ રાજકીય પક્ષના બહેનો હોય એકબીજા સાથે સંવેદના હોવી જોઈએ. રાજકીય દરેક મહિલા મુદ્દો મહિલા તરીકે વાત છે, મહિલા મહિલાઓને સંવેદના, મહિલાઓની વાત હોય ત્યારે મહિલાઓએ પાર્ટીની બહેનને સાચવી નથી, તમે બીજા મહિલાઓને શું સાચવ છો? બેન ભગવાન જ જાણે, જોઈ લેજો, મારે કહેવાનું વાત નથી. જોઈ લેજો એસેમ્બલીમાં જે તમારી બહેનો હતું એમએલએ નામ ભૂલી ગઈ છું, કારણ કે એક ચેક છો મેં કર્યો હતો એટલે બિચારી બહેનનું બલિદાન ચડ્યું હતું, અમે જોયું હતું. ઓકે જી, ચેક ઇટ આઉટ. જી, તો હવે ટૂંકમાં જોવાનું એ રહ્યું કે પોતાના વોટ મેળવવા માટે જે રીતે પક્ષો વચ્ચે હરીફાઈ જોવા મળતી હોય છે, પરંતુ હવે સમય આવ્યો છે કે દરેક રાજકીય પક્ષ રાજકીય રોટલા શેકવાની કરતા સત્ય સામે લાવે. તમામ ગેસ્ટનો ખૂબ ખૂબ આભાર, તમે ચર્ચામાં જોડાયા તે બદલ. તો વિશેષ રજૂઆતમાં આજે આપણે વાત કરી ચકચારી એવા નલિયા દુષ્કર્મ કાંડની. વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ, મને રજા આપશો. નમસ્કાર.